હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, અત્યારે દિવાળીમાં બહારની માવાવાળી મીઠાઈ બને ત્યાં સુધી ખાવી નહીં, કારણ કે એ કેવી રીતે બનાવી છે એ આપણને ખબર નથી અને ઘણા બધા સ્કેમ પેપરમાં આવી પણ રહ્યા છે. તો આપણે એવી એક મીઠાઈ કમ ચોકલેટ આજે રેડી કરીશું કે બહુ જ ઇઝી મેથડથી અને એકદમ માઉથ વોટરિંગ, નાના બાળકોથી લઈને વડીલો બધાને ભાવે એવી એટલી સરસ રેસીપી આજે આપણે તૈયાર કરીશું. તો એના માટે મેં અડધો કપ ખજૂર લીધું, એના ઠળિયા કાઢી અને એને સાફ કરીને રાખ્યું છે. એની સાથે 1 કપ ખારી સિંગ, આ ડાર્ક ચોકલેટ કમ્પાઉન્ડ લીધું છે, કોપરેલ લીધું છે અને મધ લીધું છે. ફ્રેન્ડ્સ, ખારી સિંગ ના હોય તો તમારે સિંગદાણા લેવાના. એ ખારી સિંગમાંથી 1 મુઠ્ઠી ખારી સિંગને તમારે અધકચરી પહેલાં ક્રશ કરી અને એને સાઈડ ઉપર રાખો. એ આપણે અંદર ક્રંચ માટે અંદર ઉમેરવાના છે, એટલે થોડીક આપણે અલગથી એને ક્રશ કરી. હવે જો કેટલી સરસ રહી છે કે નહીં. હવે એને બાઉલમાં કાઢી લો. હવે મિક્સી જારમાં તમારે ખજૂર લેવાનું છે. ખજૂરને એકવાર પલ્સ મોડ પર કરી અને પછી એમાં ખારી સિંગ ઉમેરીને ક્રશ કરી લેવાનું છે. કાં તો તમે પહેલાં ખારી સિંગ ઉમેરી અને પછી ખજૂર નાખો, બંને તમારે ભેગું ક્રશ કરવાનું છે ને આવું અધકચરું મિક્સર રેડી કરવાનું છે. બસ વાત એટલી જ છે. બસ હવે જો એકદમ સરસ આપણું મિક્સર રેડી થઈ ગયું છે. એને આપણે પેલી જે ખારી સિંગ હતી ને અધકચરી કરેલી એની સાથે આપણે મિક્સ કરીશું. એમાં એક માઉથફુલ ટેસ્ટ માટે આપણે 1 ટેબલસ્પૂન જેટલું મધ ઉમેરી બધું જ બરાબર મિક્સ કરી દેવાનું છે અને તમને જે શેપ ગમે ને એ પ્રમાણે શેપ આપીશું. આપણે અત્યારે એને રેક્ટેંગલ શેપ આપવાના છે અને તમને હાથથી આવી રીતે ફાવે તો પણ, નહીં તો હું તમે જોજો આડણી ઉપર દબાઈને પણ એકદમ સરસ અને એક સરખો ટેસ્ટ આપીશ. તમને બેમાંથી જે મેથડ ફાવે એ મેથડથી તમારે એને શેપ આપવાનો છે અને શેપ આપ્યા પછી એને 10 મિનિટ માટે તમારે ફ્રીજમાં મૂકવાની છે. ફ્રીજમાં એટલે કે અંદર મધ છે, ખજૂર છે, એટલે સોફ્ટ હોય, એને આપણે હેન્ડલ કરી શકીએ એવી રીતે. જો આવી રીતે આડની પર એકદમ સરસ શેપ આવી જશે વગર મહેનતે. તો તમને બેમાંથી જે રીતે ફાવે. હવે એને 10 મિનિટ આપણે ફ્રીજમાં મૂકીશું. એ ફ્રીજમાં રહીને ત્યાં સુધી આપણે આ જે ડાર્ક કમ્પાઉન્ડ હતું ને એને ડબલ બોઇલરથી મેલ્ટ કરવાનું છે. હવે જો તમારી પાસે માઇક્રોવેવ હોય તો તમારે 30 સેકન્ડ પછી 20 સેકન્ડ એકસાથે નથી કરવાનું, નહીં તો ચોકલેટ બળી જાય. અથવા તો ના હોય તો પાણી ગરમ તપેલીમાં મૂકી એની ઉપર બાઉલ મૂકીને ડબલ બોઇલરથી જો એકદમ સરસ મેલ્ટ થઈ ગઈ છે ને એમાં 1 ચમચી આપણે કોપરેલ ઉમેરશું. કેમ? કારણ કે આપણી પાસે કોકો બટર નથી એક શાઇન અને સેટ થવા માટે. આ તમે કોપરેલ ઉમેરશો ને તો એનાથી એકદમ શાઇન આવશે ને આ એડિબલ એટલે કે ખવાય એવું કોપરેલ છે. હવે એની અંદર 10 મિનિટ પછી જે સેટ થઈ ગયેલા ને આપણા બોલ્સ એને આવી રીતે ડીપ કરી અને ચોકલેટથી કોટ કરી લેવાના છે ને કેટલી સરસ મીઠાઈ. તમે બાળકોને આપો તો પણ ખુશ થાય અને મોટાને પણ ખાવાની ગમે એવી રીતે. બસ આવી રીતે તમારે એક બટર પેપર અથવા પ્લાસ્ટિક ઉપર એને સેટ કરી દેવાની. વગર ફ્રીજે પણ એકદમ સરસ સેટ થઈ જશે, પણ તમે 5 મિનિટ ફ્રીજમાં મૂકશો ને તો એકદમ સરસ સેટ થઈ જશે. પછી આવી રીતે જે વધારાનું હોય ને એને કાઢી લેવાનું, કારણ કે આપણે જ્યારે મૂકીએ ફોર્કથી ત્યારે થોડુંક સ્પ્રેડ થયું હોય કોઈ ચોકલેટમાં. એટલે હવે એક સરખી ચોકલેટ થઈ ગઈ છે, એને ગોઠવી દો બધી. હવે જે બાઉલમાં આપણે જે મેલ્ટ કરેલી ચોકલેટ વધી હતી ને એને આવી રીતે એક કોનમાં ભરી અને આવી અનઇવન એક પેટર્ન બનાવી દો. કારણ કે આપણી રેસીપી એવી હોવી જોઈએ કે સામેવાળો જોઈને એને ખાવાનું મન થઈ જાય. આવી અનઇવન પેટર્ન કરી અને એની ઉપર થોડી ખારી સિંગનો અધકચરો ભૂકો ભભરાવી દો. હવે જો એનો લુક કેટલો ચેન્જ થઈ ગયો. તમે જ્યારે દિવાળીના ગેસ્ટમાં થાળી નાસ્તાની મૂકો ને તો સામે જોઈને આ વસ્તુ એ પહેલાં જ લઈને ખાય. એટલી સરસ આ રેસીપી છે. જો કેટલી મસ્ત બની છે. ચલો હવે એને સર્વ પણ કરી દઈએ. તો સર્વ તો શું કરવાની ફ્રેન્ડ્સ, એને ડબ્બામાં ભરીને ફ્રીજમાં મૂકી દેવાની, કારણ કે ગેસ્ટ આવશે ત્યારે આપણે ખવડાવીશું ને. પણ એક પ્રોસેસ છે કે મેં સર્વ કરીને પણ તમને બતાવી. ચલો હવે હું તમને એને કટ કરીને પણ બતાવું કે બહારથી એકદમ ક્રિસ્પી છે અને અંદરથી એકદમ માઉથફુલ અને સોફ્ટ છે. તો બહારની મોંઘી અને ભેળસેળવાળી હોય એવી મીઠાઈ ખાવીને એના કરતાં મચ બેટર કે તમે આવી ઘરે જ બનાવેલી મીઠાઈ કે ચોકલેટ ખાઓ. અને બહુ ઇઝી છે, તમારે કોઈ જ મહેનત કરવાની નથી. તો તમે ટ્રાય ચોક્કસથી કરજો. તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. થેન્ક યુ. હેપી દિવાળી.